નમસ્કાર દર્શક મિત્રો, પીટીએન સાથે હું રૂપલ ઠક્કર. એક નજર આજના મુખ્ય સમાચાર પર. પાટણ શહેરમાં રામનવમીને લઈ નીકળી ભવ્ય શોભાયાત્રા. પ્રથમ રથમાં શ્યામવર્ણની પ્રતિમા સાથે પ્રભુ શ્રી રામ બિરાજમાન બન્યા, તો બીજા રથમાં રામ લક્ષ્મણ જાનકી થયા બિરાજમાન. 37મી શોભાયાત્રામાં સંતો મહંતો સાથે રાજકીય સામાજિક આગેવાનો સાથે મોટી સંખ્યામાં જોડાયા રામ ભક્તો. સો ગોળ રોહિત સહિત સમાજની વાડી ખાતે 119 ગામના આગેવાનોની મળી જનરલ સભા. નવીન બોર્ડની સર્વાનુમતે કરવામાં આવી રચના. 100 ગોળ રોહિત સમાજના નવીન પ્રમુખ અને મંત્રીની કરવામાં આવી સર્વાનુમતે વરણી. હવે સમાચાર વિગતવાર. ભગવાન શ્રી રામ અયોધ્યામાં બિરાજમાન થયા પછીની પ્રથમવાર શ્રી રામનવમી શોભાયાત્રા પાટણ શહેર સહિત સમગ્ર ભારતમાં જય જય શ્રીરામના નારા સાથે નીકળતા વાતાવરણ પ્રભુ શ્રીરામમય બન્યું હતું. હિન્દુ સનાતન પ્રેમીઓએ રામનવમી ઉત્સવમાં જોડાઈ આનંદ માણ્યો હતો. પાટણનગરમાં વિશ્વ હિન્દુ પરિષદ પાટણનગર અને શ્રી રામનવમી શોભાયાત્રા સમિતિ ટ્રસ્ટ દ્વારા ગામ રામજી મંદિર ખાતેથી બે અલગ અલગ રથોમાં નીકળેલી શોભાયાત્રામાં પ્રથમ રથમાં અયોધ્યામાં બિરાજમાન ભગવાન શ્રી રામચંદ્રની પ્રતિમાની હુબહુ 200 કિલો વજનની શ્યામવર્ણના પથ્થરમાંથી રાજસ્થાનના કારીગરો દ્વારા તૈયાર કરવામાં આવેલ પ્રભુ શ્રીરામની પ્રતિમાને બિરાજમાન કરવામાં આવી હતી. બીજા રથમાં ભગવાન શ્રી રામ લક્ષ્મણ અને જાનકીજીએ બિરાજમાન બની પાટણનગરની પરિક્રમાએ નીકળ્યા હતા. પાટણ શહેરના ચિંડિયા દરવાજા પાસે આવેલા રામજી મંદિરથી ભગવાન શ્રી રામને રથમાં બિરાજમાન થયા હતા. બાદમાં સાધુ સંતો સહિત લોકસભાની ચૂંટણીના ભાજપના ઉમેદવાર ભરત ડાભી અને કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર સહિત પાટણ ધારાસભ્ય કિરીટ પટેલ, નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, ભાજપ જિલ્લા પ્રમુખ દશરથજી ઠાકોર, શહેર પ્રમુખ કિશોર મહેશ્વરી, કોંગ્રેસ શહેર પ્રમુખ દીપક પટેલ, ભરત ભાટિયા, મનોજ પટેલ, બેબા શેઠ, વિશ્વ હિન્દુ પરિષદના સભ્યોએ આરતી ઉતારી શોભાયાત્રાને પ્રસ્થાન કરવામાં આવી હતી. આ શોભાયાત્રામાં પાટણના કારીગરો દ્વારા તૈયાર કરાયેલા 125 ગ્રામ વજનની ભગવાન શ્રી રામચંદ્રની ચાંદીની ચરણ પાદુકા, જે ચરણ પાદુકાની અયોધ્યામાં વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી હતી, તેને પણ ભગવાનની શોભાયાત્રામાં પાટણના રામભક્તો માટે દર્શન માટે પ્રસ્થાપિત કરી અયોધ્યામાં ભગવાન શ્રી રામચંદ્રને પહેરાવેલ વસ્ત્રો પણ ભેટ સ્વરૂપે જે પ્રાપ્ત થયા હતા તે વસ્ત્રો પણ શોભાયાત્રામાં રામભક્તોના દર્શન માટે મૂકવામાં આવ્યા હતા. અયોધ્યા રામ મંદિરના પૂજારી દ્વારા પ્રાપ્ત થયેલ સરયુ નદીના જળને પણ શોભાયાત્રા દરમિયાન દર્શનાર્થે પધારનારા રામભક્તોને ચરણામૃતની પ્રસાદ સ્વરૂપે વિતરણ કરવામાં આવ્યું હતું. ભગવાન શ્રી રામની રામનવમીને લઈને ઠેર ઠેર સેવા કેમ્પો રામભક્તો દ્વારા લગાવવામાં આવ્યા હતા. ત્યારે રામજી મંદિર પાસે આવેલા અંબિકા શાક માર્કેટના વેપારીઓ દ્વારા કેન્ડીનો સેવા કેમ્પ રાખવામાં આવતા મોટી સંખ્યામાં રામભક્તોએ આ સેવા કેમ્પનો લાભ લીધો હતો. રામનવમીની શોભાયાત્રાના રૂટ પર ઠંડા પાણી, છાશ, શરબત, કેન્ડી સહિતના વિવિધ સેવા કેમ્પો રામભક્તો દ્વારા લગાવવામાં આવ્યા હતા. રામનવમીને લઈને શ્રી રામનવમી રથયાત્રા સમિતિ દ્વારા કાઢવામાં આવેલી ભગવાન શ્રી રામની શોભાયાત્રાના રથ પર પાટણ લોકસભાના ભાજપના કોંગ્રેસના બંને ઉમેદવારો એક સાથે ઉભા રહી ભગવાન શ્રી રામની આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે પાટણ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરે ભગવાન શ્રી રામની રામનવમીની પાટણ લોકસભા સહિત સમગ્ર ભારતભરના રામભક્તોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી ભગવાન શ્રી રામ જેમ શબરીના એઠાબોર ખાઈને સર્વ ધર્મ અને સર્વ સમાજના લોકો સાથે પ્રેમભાવથી રહેવાનો સંદેશો પાઠવ્યો હતો, તે સંદેશો સમગ્ર ભારતભરના લોકો પોતાના જીવનમાં ઉતારી ખરા અર્થમાં રામરાજ્યની સ્થાપના કરે તેવી આ પ્રસંગે શુભેચ્છાઓ પાઠવી હતી. સમગ્ર ભારત દેશના લોકો અને સમગ્ર વિશ્વના લોકો આજે રામનવમીનો તહેવાર ઉજવી રહ્યા છે. સમગ્ર દેશવાસીઓને રામનવમીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. રામ એ સૌના દિલમાં વસેલા રામ છે. રામચંદ્ર ભગવાને જે મારા હાથમાં જે બોરડીના બોર છે, એક ભીલ સમાજની દીકરી સબરી મહિના પણ એઠા બોર ખાઈ અને એમને એક સંદેશો પાઠવ્યો છો, એ કે હું સર્વ સમાજના લોકો સાથે, સર્વ ધર્મના લોકો સાથે અને આ સાચા અર્થમાં દેશની જે રામ રાજ્યની જે સ્થાપના છે એ સબરી જેવા બની અને સમગ્ર દેશમાં વિશ્વમાં જો સંદેશો આપશો તો સરા હાથમાં રામ રાજ્યની સ્થાપના થઈ ગણાશે. અને આ દેશ જે પ્રમાણે રામમય છે એટલે રામના દરેક દિલમાં, 18 આલમના દિલમાં રામચંદ્ર ભગવાનનું સ્થાન પામેલું છે. એટલે ફરી સમગ્ર દેશ
દેશવાસીઓને રામનવમીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું. ચૈત્રી સુદ નોમ એટલે ભગવાન શ્રીરામનો જન્મદિવસ. રામનવમીની સમગ્ર ભારતભર સહિત પાટણ શહેરમાં હર્ષોલ્લાસપૂર્વક રામભક્તો દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે પાટણ શહેરના ચતુર્ભુજ બાગની પાછળ આવેલ સમસ્ત આદિવાસી ગુજરાતી ભીલ સમાજની વાડી ખાતે અતિ પ્રાચીન રામજી મંદિર આવેલું છે. આ મંદિર પરિસર ખાતે વિવિધ ધાર્મિક તહેવારોની પણ ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે આજરોજ ભગવાન શ્રીરામના જન્મદિન એટલે કે રામનવમીને લઈને મંદિર પરિસર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બપોરે 12 કલાકે ભગવાન શ્રીરામના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારબાદ ઉપસ્થિત રામભક્તો દ્વારા સમૂહ આરતી યોજાઈ હતી. ત્યારે ઉપસ્થિત સૌ રામભક્તોએ ભગવાન શ્રીરામને હિંડોળા નાખી તેઓના જન્મોત્સવની ઉજવણીને યાદગાર બનાવવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારબાદ રામનવમીને લઈને સમસ્ત આદિવાસી ભીલ સમાજ દ્વારા વિવિધ પ્રસાદીનું વિતરણ પણ કરવામાં આવતા મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ પ્રસાદીનો લાવો લઈ ધન્યતા અનુભવી હતી. પાટણ ખાતે આવેલ સમસ્ત આદિવાસી ભીલ સમાજનું રામજી મંદિર, જે આજે રામનવમી હોય ભગવાનનો ભવ્ય રીતે ઉજવણીનો કાર્યક્રમ રાખેલ છે અને ભગવાનની આરતી કરવામાં આવેલ છે અને ભગવાનને વિવિધ પ્રસાદ પણ આપવામાં આવે છે અને આજુબાજુના તમામ લોકો અહીંયા ભગવાનના દર્શન કરવા આવે છે અને અમારા ભીલ સમાજના લોકો પણ આ દિવસે ભગવાનના દર્શન કરવા આવે છે અને ધન્યતા અનુભવે છે. પાટણની ઝીણી પોળમાં આવેલ રામજી મંદિર ખાતે રામનવમીની ઉજવણી કરવામાં આવી હતી. પાટણ શહેરના ઝીણી પોળમાં આવેલ સાંડેસરા રામજી મંદિર ખાતે ભક્તિમય માહોલમાં રામનવમીની ઉજવણી કરાઈ હતી, જેમાં રામનવમી નિમિત્તે મંદિરમાં સત્યનારાયણ ભગવાનની કથા યોજાઈ હતી, જેમાં યજમાન પદે અરવિંદભાઈ મેલાભાઈ પરિવારે કથામાં બેસવાનો લાભ લીધો હતો. મંદિરના પૂજારી કેતનભાઈ દવે દ્વારા સત્યનારાયણ ભગવાનની કથા કરી હતી. 12 વાગે ભગવાન શ્રીરામના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવતા જય શ્રીરામના નાદ સાથે સમગ્ર વાતાવરણ ભક્તિના રંગે રંગાઈ જવા પામ્યું હતું. ત્યારબાદ રામનવમીને લઈને ભગવાન શ્રીરામની યજમાન પરિવારે આરતી ઉતારી રામનવમીની હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. પાટણ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરને જંગી બહુમતીથી જીતાડવા વિવિધ સમાજોમાંથી સારો પ્રતિસાદ મળી રહ્યો છે. ત્યારે આજરોજ ખલીપુર ગામના સરપંચ રમેશજી ચેનાજી, જામઠા ગામના સરપંચ વદનજી ઠાકોર, જામઠા ગામના પૂર્વ સરપંચ દાનસંગજી ચતુરજી ઠાકોર, લોકસભાના ઉમેદવાર ચંદનજી ઠાકોર અને જિલ્લા પ્રમુખ ગેમરભાઈ દેસાઈ, શહેર પ્રમુખ દીપકભાઈ પટેલ, પૂર્વ શહેર પ્રમુખ ભરતભાઈ ભાટિયા અને અન્ય આગેવાનોની હાજરીમાં કોંગ્રેસનો ખેસ પહેરી કોંગ્રેસમાં જોડાઈને ભાજપને રામ રામ કરતા રાજકારણ ગરમાયું હતું. પાટણ લોકસભાના ઉમેદવાર ચંદનજી ઠાકોરને બહુમતીથી જીતાડવા માટે આહવાન પણ કરવામાં આવ્યું હતું. અમે આજીવન કોંગ્રેસના છીએ અને આજીવન કોંગ્રેસમાં છે. ચંદનજી અમારા વિસ્તારના ભાવાસા તરીકે ઓળખાય છે, હજારો બાપુના ભક્ત છે. અને અમારી સમાજમાં અને બીજી સમાજમાં પણ ચાલે એવા ઉમેદવાર હોય અમે તેમના સમર્થનો છ અને તેમને બહુમતીથી જીતાડવાની મહેનત કરીશું. ભારતીય સંસ્કૃતિમાં અનેક તહેવારો અને વિવિધ સમાજની ઉજાણીનું એક અનેરું મહત્વ રહેલું હોય છે. ત્યારે પાટણ શહેરના કનસરા દરવાજા પાસે આવેલ ઉચ્ચોલાવાસ ખાતે ઠાકોર સમાજના પરિવારની વર્ષો જૂની પરંપરા મુજબ સમૂહમાં ટોપલિયા ઉજાણી નીકળે છે. આ ઉજાણી વર્ષોથી પરંપરા અનુસાર દર વર્ષે ચૈત્રી સુદ નોમના પવિત્ર દિવસે ઉચ્ચોલાવાસથી ટોપલા ઉજાણી નીકળી જોગણી માતાની ટેબી પર જાય છે. ત્યાં જઈ માતાજીને પ્રસાદ ચઢાવવામાં આવે છે. માતાજીનો હવન થાય છે અને આખો દિવસ ટેબી પર પસાર થાય છે અને સાંજે બહેનો ટોપલા સાથે પરત ફરી વર્ષો જૂની માતાજીની પરંપરા અને કરવટાને અકબંધ રાખી માતાજીની શ્રદ્ધાનો અપાર પરચાના દર્શન કરે છે. મારા વર્ષોથી મારા વડવાઓ આ ઉચલી હોબડ્યું કહેવાય. અહીં બધો વસવાટ હતો, એ પાટણ ઉચલા વાસનો વસવાટ કર્યો એટલે એ લોકો અહીંયા ચૈત્ર મહિનાની આઠમના દ્વારા નિવેદ કરવા માટે કાયમ માટે એ ચીલે અમે ચાલુ રાખ્યું છે અને અમે છેલ્લા કેટલાય વર્ષોથી ઉજવણીનો વ્યવહાર ચાલુ કર્યો. એટલે વર્ષો મારો વડવાઓ અહીં વસવાટ હતો એ પાટણ ઉચલા વાસમાં આવ્યા અને અહીંયા નિવેદ માટે અમે કાયમ માટે વર્ષોથી ઘરે આવી. નિવેદની અંદર અમારા માતાજીનો કોઈ બધી મીઠાઈ લાવે, કોઈ લાપસી બનાવે, હવને પણ કોઈ પૂરી બનાવે, હવને મત પ્રમાણે લોકો નિવેદ લાવે. છેલ્લા 100 વર્ષથી મારી ઉંમર લગભગ 66 વર્ષથી હું જોઉં છું કે અહીં અમારે વર્ષોથી પરંપરા મુજબ ઉજવણી નીકળે છે અને નિવેદ ચડે છે અને આખો દિવસ બહાર રહેતા હોય બધા આખા મહેલાનો 70-80 ઘરનો મહેલો છે અને એમને નિવેદ હોય થાય છે.
સોગોડ રોહિત સમાજના પ્રમુખે જે તે સમયે સમાજની લેટરપેડના હોદ્દેદારોને વિશ્વાસમાં લીધા વિના જ દુરુપયોગ કરી સમાજના જ વિનોદભાઈ સોલંકી પર આચારસંહિતાના ભંગની ફરિયાદ દાખલ કરતા સમગ્ર સમાજ તેઓની વિરુદ્ધ રોષે ભરાયો હતો. ત્યારે પાટણ શહેરના મોટી ભાટિયાવાડ ખાતે આવેલી સોગોડ રોહિત સમાજની વાડી ખાતે 119 ગામના આગેવાનોની જનરલ સભા બોલાવવામાં આવી હતી. આ જનરલ સભામાં 119 ગામના સોગોડ રોહિત સમાજના આગેવાનોએ પૂર્વ પ્રમુખ સહિતની બોડીને બરખાસ્ત કરી નવીન બોડીની સર્વાનુમતે રચના કરવામાં આવી હતી, જેમાં પ્રમુખ તરીકે ડોક્ટર હરજીવનભાઈ ઉગ્રાભાઈ સોલંકી પાટણ અને મંત્રી તરીકે ચમનભાઈ હીરાભાઈ પરમાર ચંદોડાવાડાની સર્વાનુમતે વરણી કરાતા સોગોડ રોહિત સમાજના આગેવાનો અને હોદ્દેદારોએ તેઓને અબીલ ગુલાલ ઉડાડી અને ફુલહાર કરી તેઓને વધાવી લીધા હતા અને ગામના સમાજના આગેવાનોએ તેઓને પ્રમુખ અને મંત્રી બનવા બદલ શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે સોગોડ રોહિત સમાજના નવીન પ્રમુખ ડોક્ટર હરજીવનભાઈ ઉગ્રાભાઈ સોલંકીએ સોગોડ રોહિત સમાજના પ્રમુખ બનાવવા બદલ સમાજનો આભાર વ્યક્ત કરી આગામી સમયમાં સમાજના શૈક્ષણિક અને સમાજના વિકાસના કામો કરવાનો વિશ્વાસ આપ્યો હતો. રોહિત સમાજના મંત્રી ચમનભાઈ હીરાભાઈ પરમારે પણ સમાજની કાર્યદક્ષતા અને સામાજિક ઉત્કર્ષ માટે તેઓની મંત્રી તરીકે વરણી કરવા બદલ સમાજનો આભાર વ્યક્ત કર્યો. આગામી સમયમાં સમાજની નવીન બોડીને સાથે રાખીને સમાજના શૈક્ષણિક અને તેઓના વિકાસ માટેની તત્પરતા દર્શાવી હતી. સમાજના આગેવાન એવા દિનેશભાઈ ત્રિભુવનભાઈ પરમારે જણાવ્યું કે મોટી ભાટિયાવાડ ખાતે આવેલી સોગોડ રોહિત સમાજની વાડી ખાતે 119 ગામની જનરલ સભા યોજાઈ હતી, જેમાં પૂર્વ પ્રમુખે સમાજની લેટરપેડનો દુરુપયોગ કરી સમાજના જ વિનોદભાઈ સોલંકી વિરુદ્ધ આચારસંહિતા ભંગની ફરિયાદ દાખલ કરવા બદલ સમગ્ર સમાજે તેમને સખત શબ્દોમાં વખોડી કાઢી પ્રમુખને તેમના હોદ્દા પરથી 119 ગામના આગેવાનો દ્વારા પદભ્રષ્ટ કરી નવીન પ્રમુખ અને મંત્રીની વરણી કરવામાં આવી હોવાનું જણાવી વધુમાં તેઓએ સમાજના લગભગ 6 લાખ જેટલા રૂપિયાનો પૂર્વ પ્રમુખે ભ્રષ્ટાચાર કર્યો હોવાથી તેમની વિરુદ્ધ સમાજના મંત્રી જયંતિભાઈ સોલંકીએ ચેરિટી કમિશનરમાં રજૂઆત કરી અરજી કરી છે. તેની તપાસ ચાલુ છે, જેથી આવા ભ્રષ્ટાચારી પ્રમુખને 119 ગામના આગેવાનોએ પ્રમુખ પદ પરથી પદભ્રષ્ટ કરી રવાના કર્યા હોવાના પણ આક્ષેપો કર્યા હતા. આપી છે તમારા શૈક્ષણિક અને સમાજના વિકાસના કાર્યક્રમો જે અટક્યા છે વર્ષોથી તમે અમે ભેટ આપીશું અને અમારી સંપૂર્ણ ટીમ પૂરા તન મન ધનથી અમે કામ કરીશું. સમાજે મને જે પ્રમુખ બનાવ્યો એ બધા સમાજનો હું રૂઢી છું. ખૂબ ખૂબ આભાર. સોગોડ રોહિત સમાજે મને કાર્યદક્ષતા માટે અને એકાગ્રતા માટે સામાજિક ઉત્કર્ષ માટે શૈક્ષણિક અને સમાજના કાર્યમાં આગળ વેગવંતા બનાવવા માટે મંત્રી તરીકે સોગોડ રોહિત સમાજમાં વરણી કરી છે એ બદલ આ સમાજનો અંતઃકરણથી ખૂબ ખૂબ આભાર માનું છું. તેમજ સમાજનો જે હર્ષ અને ઉલ્લાસ છે એનો ન્યાય આપવા માટે ભગવાન રોહિદાસ પ્રેરણા આપે. આજ રોજ સોગોડ રોહિત સમાજની મોટી ભાટિયાવાડ ખાતે આવેલી વાડીમાં 119 ગામની જનરલ સભા બોલાવવામાં આવેલી, તેમાં પ્રમુખશ્રીએ સમાજના લેટરપેડનો દુરુપયોગ કરી વિનોદભાઈ સોલંકી ઉપર આચારસંહિતાની ખોટી ફરિયાદ દાખલ કરે, જેને આખા સમાજે સખત શબ્દોમાં વખોડી કાઢેલ છે અને આ પ્રમુખને પદ ભ્રષ્ટ કરી સમાજે નવીન પ્રમુખ મંત્રી અને નવીન બોડીની વરણી કરેલ છે. સર્વાનુમતે 119 ગામોએ મળીને આ કામ કરેલ છે. પૂર્વ પ્રમુખશ્રીએ સમાજના લગભગ 6 લાખ રૂપિયા જેવો ભ્રષ્ટાચાર કરેલ છે તે બાબતે પણ તેમની વિરુદ્ધ સમાજના મંત્રીશ્રી જયંતિભાઈ સોલંકીએ ચેરિટી કમિશનરમાં રજૂઆત કરેલ છે અને અરજી કરેલ છે, જે બાબતે તપાસ ચાલુ છે, જેથી આવા ભ્રષ્ટાચારી પ્રમુખને સોગોડ રોહિત સમાજના 119 ગામના આગેવાનોએ ભેગા મળી પદભ્રષ્ટ કરી અને રવાના કરેલ છે. સમાચાર પૂર્ણ કરતા પહેલા આજના મુખ્ય સમાચાર પર ફરી એક નજર. પાટણ શહેરમાં રામનવમીને લઈ નીકળી ભવ્ય શોભાયાત્રા. પ્રથમ રથમાં શ્યામવર્ણની પ્રતિમા સાથે પ્રભુ શ્રી રામ બિરાજમાન બન્યા, તો બીજા રથમાં રામ લક્ષ્મણ જાનકી થયા બિરાજમાન. 37મી શોભાયાત્રામાં સંતો મહંતો સાથે રાજકીય સામાજિક આગેવાનો સાથે મોટી સંખ્યામાં જોડાયા રામભક્તો.
100 ગોળ રોહિત સહિત સમાજની વાડી ખાતે 119 ગામના આગેવાનોની મળી જનરલ સભા. નવીન બોર્ડની સર્વાનુમતે કરવામાં આવી રચના. 100 ગોળ રોહિત સમાજના નવીન પ્રમુખ અને મંત્રીની કરવામાં આવી સર્વાનુમતે વરણી. આ સાથે આજનું સમાચાર બુલેટિન સમાપ્ત કરીએ. રજા આપશો. નમસ્કાર.